હા દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું સુરતી લાપસી એટલે કે ઘઉંની ફાડા લાપસી બનાવવાની રેસીપી। તો પરફેક્ટ માપ સાથે હું તમને બનાવતા શીખવાડીશ। તો તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરો। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। પોણો કપ જેટલી લાપસી, એક તજનો ટુકડો અને 2 થી 3 લવિંગના ટુકડા, બદામના ટુકડા, કાજુના ટુકડા, એલચી પાવડર, ખાંડ અને ઘી। લાપસી તમારે અહીં જે ઝીણી આવે છે તે પણ તમે લઈ શકો છો અને મોટી આવે છે તે પણ તમે લઈ શકો છો। એક તપેલી લીધી છે, તેની અંદર આપણે 2.5 કપ પાણી ઉમેરી દઈએ। પોણો કપ લાપસી લીધી છે એટલે તમારે 2.5 કપ પાણી લેવું અને આ પાણીને આપણે ગરમ કરી લઈએ। હવે આપણે કુકર લેશું, ગેસ ચાલુ કરી દઈશું અને કુકરને ગરમ થવા દઈશું। હવે આ કુકરની અંદર આપણે જે ઘી લીધું છે તેમાંથી આપણે થોડું ઘી કુકરમાં ઉમેરી દઈએ અને ઘીને ગરમ થવા દઈએ। તો ઘી ગરમ થઈ ગયું છે। હવે તેની અંદર આપણે 2 થી 3 લવિંગના ટુકડા અને તજનો ટુકડો ઉમેરી દઈએ। તજ અને લવિંગથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે। તમે જો ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો। તેને આપણે ઘીમાં હલાવી લઈએ। હવે તેની અંદર આપણે જે લાપસી લીધી છે તે પણ ઉમેરી દઈએ। તેને આપણે શેકી લેવાની છે। તો આ લાપસીને શેકતા 5 થી 7 મિનિટનો સમય લાગે છે। તો જેમ જેમ લાપસી શેકાતી જશે તેમ તેમ ફૂલતી જશે। અહીં ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરીશું। તો ધીમે ધીમે તેનો કલર ચેન્જ થતો જશે। તમે જોઈ શકો છો ઘી આપણું છૂટું પડી ગયું છે। આ લાપસીને આપણે શેકવાની જરૂર છે। સારી રીતના લાપસી શેકાશે તો તે એકદમ છૂટી અને સરસ બનશે। લાપસી શેકાતી જશે તેમ તેનો કલર ચેન્જ થાય છે। તમે જોઈ શકો છો અહીં આપણો લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે। હજી પણ આપણે લાપસીને શેકાવા દઈએ। તો આ લાપસીનો કલર તમે જોઈ શકો છો ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે। લાપસી સારી રીતના શેકાઈ ગઈ છે અને ઘી પણ છૂટું પડી ગયું છે। તો લાપસી સરસ શેકાઈ ગઈ છે। હવે આ લાપસીની અંદર આપણે પાણી ગરમ કરવા મૂક્યું હતું તે ઉમેરી દઈએ। એ પાણી આપણે ગરમ કરીને ઉમેરવું જરૂરી છે। તમે જો ઠંડુ પાણી ઉમેરશો તો તમારી લાપસી કાચી રહેશે। પહેલાં આપણે થોડું પાણી ઉમેરીને લાપસીને હલાવી લઈએ અને તેની અંદર જે બાકીનું પાણી વધ્યું છે તે પણ ઉમેરી દઈએ અને સારી રીતના પાણીને મિક્સ કરી લઈએ અને હવે આપણે આ પાણીને ઉકળવા દઈશું। તો આ લાપસીની અંદર આપણે જે પાણી ઉમેર્યું હતું તે સારી રીતના મિક્સ થઈ ગયું છે અને તે ઉકળી પણ ગયું છે। તો આ લાપસીની અંદર આપણે જે કાજુના ટુકડા લીધા હતા તે પણ ઉમેરી દઈએ અને તેની સાથે આપણે બદામના ટુકડા લીધા હતા તે પણ ઉમેરી દઈએ। એલચી પાવડર આપણે જે લીધો હતો તે પણ ઉમેરી દઈએ। હવે તેને આપણે હલાવી લઈશું। તો ડ્રાય ફ્રૂટ્સ તમે તમારા પ્રમાણમાં ઉમેરી શકો છો। તો હવે આ લાપસીનું પાણી સારી રીતના ઉકળી ગયું છે। આપણે ઢાંકણને બંધ કરી દઈશું અને તેને આપણે 2 થી 3 સીટી થવા દઈશું। તો દોસ્તો 2 થી 3 સીટી કર્યા પછી લાપસી સારી રીતના બફાઈ ગઈ છે। હવે આ લાપસીને આપણે હલાવી લઈએ। તમને લાપસી કાચી લાગે તો તેની અંદર તમે અડધો કપ પાણી ઉમેરીને ફરીથી તેને બાફી શકો છો। હવે આ લાપસીની અંદર આપણે જે ખાંડ બાકી રાખી હતી તે ઉમેરી દઈએ। ખાંડને તમારે છેલ્લે જ ઉમેરવાની છે। તમે જો પહેલાં ખાંડ તેની અંદર ઉમેરી દેશો તો લાપસી કાચી હશે તો તે બીજી વખત ચડશે નહીં। તો આ ખાંડને સારી રીતના લાપસીની અંદર હલાવીને મિક્સ કરી લઈએ। તો તમે ખાંડ તમારા ઓછા વધતા પ્રમાણમાં ઉમેરી શકો છો। મેં અહીં 1 કપ ખાંડ ઉમેરી છે। તો હવે
આ લાપસીની અંદર ખાંડ સારી રીતના ભળી ગઈ છે. તો ફરીથી તેને એક વખત સારી રીતના આપણે હલાવી લઈએ. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ અને આપણે 3 મિનિટ સુધી ગેસ ઉપર રવા દઈશું વરાળે, એટલે તે બરાબર ચડી જાય. તો દોસ્તો 3 મિનિટ થઈ ગઈ છે. લાપસી સારી રીતના વરાળે ચડી ગઈ છે ફરી વખત. તો તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. દોસ્તો તમને મારી રેસીપી કેવી લાગે તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો આ લાપસીને મેં એક બાઉલમાં કાઢી લીધી છે. તેની ઉપર આપણે જે ઘી વધ્યું હતું તે 1 ચમચી જેટલું ઉમેરી દઈએ અને તેની સાથે આપણે જે બદામના ટુકડા પણ ઉમેરી દઈએ અને કાજુના ટુકડા પણ મૂકી દઈએ. તો આ લાપસી જેમ આપણે કડાઈમાં બનાવીએ છીએ તેમ કુકરમાં પણ સરસ બને છે. તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરો. તો દોસ્તો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ અવનવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય.